જય સ્વામિનારાયણ। આજના વિડિયોની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઢોસા। ઢોસાનું નામ સાંભળતાની સાથે કોઈ પણ હોટલ અથવા તો રેસ્ટોરન્ટની યાદ આવી જતી હોય છે, કેમ કે આપણે બહાર રેસ્ટોરન્ટમાં ઢોસા ખાઈએ છીએ, એવા ઘરે પરફેક્ટ બનતા નથી। ઢોસા ચીપકી જતા હોય છે, ઢોસા કાળા પડી જતા હોય છે, ઢોસા લબર જેવા થઈ જતા હોય છે, અથવા તો ઢોસા ધરતીકંપ જેવા થઈ જતા હોય છે। તો મિત્રો, આ સારા પ્રશ્નનો ઉકેલ આ વિડિયોની અંદર છે, તો વિડિયોને લાસ્ટ સુધી જોવાનું બિલકુલ નહીં ભૂલતા। તો ચાલો મિત્રો, તો દરરોજ સાંજે 8 વાગ્યાથી રેડી રહેજો। 40 થી 50 પ્રકારના ઢોસા આપણે બનાવશું આ સિરીઝની અંદર, તો મિત્રો ખાસ કરીને જોવાનું બિલકુલ નહીં ચૂકતા। તો સૌપ્રથમ મિત્રો આપણે ઢોસાના ડોયા બનાવવા માટેની પ્રોસેસ જાણી લઈએ। તો એમની માટે મેં અહીંયા એક વાસણ લીધું છે અને સૌપ્રથમ આપણે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું। તો મેં એક નાની વાટકી લીધી છે। આ 3 વાટકી ભરીને આપણે ચોખા લેવાના છે। ચોખામાં ખાસ ધ્યાન રાખવાનું કે ખીચડિયા ચોખા લેવાના। મેં અહીંયા પરિમલ ચોખા લીધા છે, જે ખાસ ખીચડી માટેના જ હોય છે। બાસમતી રાઈસ કે ભાતના આપણે ઢોસા નથી બનાવવાના। તો મિત્રો આપણે 3 વાટકી સેટ કરી લેવાની। આવી રીતે આ 3 વાટકી હું ચોખા લઉં છું। ત્યારબાદ મિત્રો આપણે અડદની દાળ લેવાની છે। 1 વાટકી જેટલી અડદની દાળ લીધી છે। ત્યારબાદ મિત્રો આપણે આ ચણાની દાળ લેવાની છે, એ પણ 1 વાટકી છે। ત્યારબાદ મિત્રો આપણે આ મેથી લેવાની છે, 1 ચમચી જેટલી। 1 ચમચી મેથી લેવાની છે। આપણે ચણાની દાળ લેવાથી ઢોસાની અંદર જે તવા ઉપર જે આપણે ઢોસા હોય છે ચીપકી નથી જતા, ફટાફટ ઉચકી જાય છે અને મેથીથી થોડા કુરકુરા બને છે। તો મિત્રો હવે આપણે આ બધાને મિક્સ કરી અને પલાળી દેવાનું। જો તમારે અલગ અલગ પલાળવું હોય તો એમ પણ તમે પલાળી શકો છો અને મિક્સ કરીને પણ તમે પલાળી શકો છો। તો મિત્રો આપણે હવે પાણીને અંદર લઈ લઈએ અને પલાળી દઈએ। પહેલા આપણે સાફ કરીને ધોઈ લઈએ અને પછી આપણે એમને પલાળી અને તો મિત્રો આપણે આમને 10 કલાક માટે પલાળી દઈએ। મેં ધોઈને સાફ કરી લીધા છે। આને હવે આપણે રાત્રે મૂક્યા છે અને સવારે આપણે પીસવાના છે। તો ચાલો મિત્રો આપણે એમને પલાળી દઈએ। તો મિત્રો સવારના 8 વાગ્યા છે અને આપણે જે રાત્રે પલાળ્યું હતું ટોટલ 10 કલાકની અંદર આવું રિઝલ્ટ મળી જાય છે। હવે આપણે અમને ક્રશ કરવાનું છે, તો મિક્સરની અંદર આપણે એમનો પીસી અને ડોયો બનાવી લઈએ સારો એવો। તો ચાલો મિત્રો, તો મિત્રો બધો ડોયો આપણે મિક્સર જારની અંદર ક્રશ કરીને તૈયાર કરી લીધો છે। આ ડોયાને આપણે 8 થી 10 કલાક સુધી આપણે ઢાંકી અને મૂકી દઈશું, અથવા તો આને તમે સીધા સૂર્યના કિરણો પડે એવી રીતે 1 કલાક માટે તમે આને તડકામાં મૂકી શકો છો। તો એમના હિસાબથી આપણો આથો જે છે એકદમ સારો આવશે અને આપણે જે બહાર ઢોસા ખાઈએ છીએ રેસ્ટોરન્ટમાં એવા જ પરફેક્ટ ઢોસા બનશે। તો મિત્રો રાતના 8 વાગી ચૂક્યા છે અને હવે આપણે જોઈ લઈએ કે આપણો આ ઢોસાનો જે આથો છે તે કેવો આવ્યો છે। તો ચાલો આપણે ચેક કરી લઈએ। તો આપણો આથો એકદમ સરસ એવો આવી ગયો છે। તમે જોઈ શકો છો મિત્રો આપણો આથો કેટલો ફૂલી ગયો છે। હવે આપણે હળવા હાથેથી આપણે મિક્સ કરી લઈએ અને આમાં મીઠું આપણે મિક્સ કરવાનું છે। તો આપણે મીઠું અંદર
મિક્સ કરી દઈએ મિત્રો. તો સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લીધું છે અહીંયા અને બરાબર મિક્સ કરી દઈએ અને પછી આપણે ઢોસા બનાવવા માંડીએ. આપણો આથો એકદમ પરફેક્ટ આવી ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો આપણો આથો એક. તો મિત્રો આપણે હવે ઢોસા બનાવવાની પ્રોસેસ શરૂ કરી દઈએ. તો એની પહેલા સૌથી પહેલા આપણે ગેસ શરૂ કરી દઈએ અને ગેસ ઉપર આ લોખંડનો તવો લઈ લઈએ. જો તમારે પ્રોપર ઢોસા બનાવવા હોય તો એમની માટે સૌથી પહેલા તો તમારે લોખંડનો જે તવો છે તે લેવો પડશે. તો એમની માટે જો તમારે આવો લોખંડનો તવો લેવો હોય તો વિડીયોની નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે આ તવો ઓનલાઈન ઘર બેઠા મંગાવી શકો છો મિત્રો. તો ચાલો હવે આપણે ઢોસા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ચાલો. તો મિત્રો આપણો જે તવો છે તે ગરમ થઈ ગયો છે. આપણે ચેક કરી લઈએ તો આપણો તવો એકદમ ગરમ થઈ ગયો છે. આ સાદું પાણી લીધું છે મેં. હવે આની અંદર આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ લેવાનું છે અને એક કોટનનું કપડું લેવાનું છે જેમને પલાળી અને તવાને આપણે સાફ કરવાનો છે. આમના હિસાબ આવું કરવાથી આપણે શું ઢોસા જે હોય તે એકદમ ઉચકી જતા હોય છે, ચીપકતા નથી, નહીંતર તમારે તવાને ઢસડવો પડતો હોય છે મિત્રો. હવે જ્યારે આપણે ઢોસો પાથરવાના હોય ત્યારે ગેસને એકદમ ધીમો કરી દેવાનો. પછી તવો સાફ થઈ જાય. હવે જ્યારે આપણે ઢોસો પાથરવાનો હોય ત્યારે આ ગેસને એકદમ ધીમો કરી દેવાનો. આ ખાસ ધ્યાન રાખજો તમે મિત્રો. તો મિત્રો આપણો આ જે ડોયો છે ઢોસાનો એની અંદર તમારે જો ઘાટો હોય, જાડો હોય તો એમાં પાણી નાખવું હોય તમારે તો તમે નાખી શકો છો મિત્રો. તો હવે આપણે પહેલો ઢોસો બનાવવા જઈ રહ્યા છીએ મિત્રો. એકદમ ધીમા, એકદમ હળવા હાથે તમારે અંદર સર્કલ કરવાનું. ગેસને ફાસ્ટ કરી દેવાનો. ત્યાર પછી આપણે અમૂલ બટર લેશું મિત્રો. મેં અહીંયા અમૂલ બટર લીધું છે, તમે તેલ અથવા તો ઘી પણ લઈ શકો છો. ગેસને ધીમો કરવાનો અને અમૂલ બટર લગાવી દેવાનું. મિત્રો કોઈ પણ કામ તમે દિલથી કરો ને તો 100% એ કામ સારું થાય અને થાય જ છે.
તો મિત્રો આપણો ઢોસો એક બની ગયો છે. આપણે ચેક કરીએ કે કેવો બન્યો છે. ખાવામાં કેવો છે, એનો સ્વાદ કેવો છે આપણે જાણીએ. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલનો બન્યો છે. એટલો કુરકુરો છે અને ખાવામાં પણ સારો એવો સ્વાદ આવે છે મિત્રો. જોયું ને મિત્રો, કેટલો સરળ અને ઈઝી તરીકેથી બનાવ્યો આપણે સાદા ઢોસા. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ પણ ન ભૂલો. હજી સુધી તમે મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો ન કરી હોય તો વિડીયોની નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે મને ફોલો કરી શકો છો. અને આજથી રોજે 8 વાગ્યા સુધી તમને ઢોસાની સિરીઝ શરૂ થઈ રહી છે, તો વિડીયોને રોજે જોવાનું બિલકુલ ચૂકતા નહીં.